Hello guys, previous session we are seeing about a different types payment of online shopping. આપણે કઈ રીતે ઓનલાઈન શોપિંગ કરી એના કઈ રીતે ઓનલાઈન શોપિંગ થઈ શકે આપણે જોયું હતું. હવે આ સેશનમાં આપણે જોઈશું લિસ્ટ ઓફ લીડિંગ પેમેન્ટ ગેટવેઝ. કયા આપણે પેમેન્ટના એવા લિસ્ટ છે કે જેના દ્વારા આપણે કોઈ પણ વસ્તુથી ઓનલાઈન શોપિંગ કરી શકશું. તો ફર્સ્ટ ઓફ ઓલ Zappay change, then after the CC Avenue, after that CDS, Trust Pay, or Direct Pay, Instamojo, PayPal, Pioneer, Imantage to check out, Rose Pay. આ બધી વસ્તુ છે કે જેના દ્વારા આપણે ગેટવે પેમેન્ટ કરી શકશું. As I studied earlier, payment gateway is a service. It provides the help of receiving the online payment request and further directs. It is a payment processor for the further વેરિફિકેશન્સ કે આગળના વેરિફિકેશન્સ માટે આપણે શેની રિક્વાયરમેન્ટ હશે તો કે આપણે આ નામ લીધા એ બધાની રિક્વાયરમેન્ટ હશે. ધીસ ટેકનોલોજી આર ટ્રાન્સમિટ અ કસ્ટમર્સ અ કાર્ડ ઇન્ફોર્મેશન ટુ મર્ચન્ટ ઇન્ક્વાયરી બેંક કે જે ઇન્ફોર્મેશનનું કાર્ડ છે કોઈ વસ્તુ મંગાવી છે એનું કે બેંકનું કે અકાઉન્ટનું ટ્રાન્ઝેક્શન્સ છે એ ઇન્ક્વાયરિંગ બેંકમાં પહેલાં જશે. A payment gateway is an online service provided by software companies in a collaboration with a financial service provider. એટલે આ લોકો શું કરશે તો કે બે કોઓર્ડિનેટ કરશે કે જે વ્યક્તિ છે જેને વસ્તુ મંગાવી છે ત્યાંથી લઈને કોઈ મર્ચન્ટ પાસે જશે. મર્ચન્ટ છે એ બેંક ઇન્ક્વાયરિંગ બેંકનો કોન્ટેક્ટ કરશે અને આફ્ટર ધેન છે એ કસ્ટમર પાસે પાછી પ્રોડક્ટ પહોંચી જશે. A payment gateway includes a secured encryption connection created between the વેબ પોર્ટલ એન્ડ કોમર્શિયલ બેંક અને એપ્લિકેશન વચ્ચે શું હશે તો કે સિક્યોરિટી હશે. ધીસ સિસ્ટમ હેલ્પ ધ બિઝનેસ ટુ ગેટ ધ મની કલેક્ટેડ ઇન ધ chosen બેંક અકાઉન્ટ ઓફ ધ મની કલેક્ટેડ થ્રુ ડિફરન્ટ ચેનલ્સ લાઇક ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ, પ્રીપેઇડ કાર્ડ, મોબાઈલ વોલેટ્સ. આ બધા દ્વારા આપણે એક જગ્યાએથી બીજી જગ્યાએ ટ્રાન્ઝેક્શન્સ મનીનું કરી શકીએ છીએ અથવા તો કોઈ પ્રોડક્ટની લેવેજ કરી શકીએ છીએ. ઇટ ઇઝ અ વેરી ક્રુશિયલ દેટ ઇઝ અ રાઇટ પેમેન્ટ ગેટવેઝ કંપની ઇઝ સિલેક્ટેડ બાય બિઝનેસમેન. હવે કોને સિલેક્ટેડ કરી હોય તો કે કોઈ બિઝનેસમેને. ડ્યુ ટુ ઇન્ક્રીઝિંગ ધ સાયબર ક્રાઇમ કે સાયબર ક્રાઇમ દરમિયાન ઇટ ઇઝ અ બિઝનેસમેને આ વસ્તુ સિલેક્ટ કરી હોય. ઇટ ઇઝ અ ઇમ્પોર્ટન્ટ ટુ મેક વોઇસ ચોઇસ ટુ અવોઇડ ધ ફાઇનાન્શિયલ લોસીસ. હવે પેમેન્ટના કયા ઓપ્શન્સ છે એ બરાબર એ આપણે જોશું. ગેટવે ઇન ઇન્ડિયા શોવન ધ ગ્રેટ ગ્રોઈંગ રિસેન્ટ ટાઈમ. ઘણા વર્ષો પહેલાં આ વસ્તુ હતી નહીં. ધસ ઇટ કેન બી કન્ક્લુડેડ ધ પેમેન્ટ ગેટવે આર ધ હાર્ટ ઓફ એની ઓનલાઈન બિઝનેસ વિધાઉટ વિચ અ ડિજિટલ ટ્રાન્ઝેક્શન કેન ટેક પ્લેસ. જેની જગ્યાએ બિઝનેસ પ્લાનિંગ કરતા હોય એની જગ્યાએ છે પેમેન્ટ ગેટવે સારો એવો ચાન્સ લઈ લીધો છે. Then online business without which no digital transaction can take place. India is in the middle of the interest boom. ઇન્ડિયા છે એ કેવું તો કે મિડલ તેજીથી ચાલે છે એન્ડ ધ એક્સપેક્ટેડ ઇન્ટરેસ્ટ યુઝર ગ્રો ટુ અબાઉટ 60 મિલિયન બાય 2020. 600 મિલિયન ક્યારે હતું તો કે 2020માં 600 મિલિયન હતું ઇન્ટરનેટ યુઝર. સોરી 2020માં 600 મિલિયન હતા ઇન્ટરનેટ યુઝ કરવા. નાવ ઇન વિચ ફર્સ્ટ Zappay કે જે લિસ્ટ છે આપણે પહેલું જોયું હતું કે લિસ્ટ ઓફ લીડિંગ પેમેન્ટ ગેટવે કે કયા લોકો છે એ પેમેન્ટ ગેટવેથી લીડ કરી શકે છે. તો ફર્સ્ટ ઓફ ઓલ Zappay વોઝ ફાઉન્ડેડ ઇન ધ યર 2011. Zappay ક્યારે આવ્યું હતું કે 2011માં આવેલું હતું. Zappay હેઝ ટુ મેજર પ્રોડક્ટ્સ ઓફર મર્ચન્ટ. Zappay છે બે મેજર પ્રોડક્ટ છે એ પ્રોવાઈડ કરે છે. ધીસ ઇઝ અ Zappay. વેબ પે એન્ડ બેંક પે. ધીસ અ કંપની કરન્ટલી હેઝ અ મોર દેન 5 મર્ચન્ટ. એમાં કેટલા 500થી વધારે વેપારીઓ જોડાયેલા છે. ઇટ ક્લેમ્સ ટુ હેવ કન્ડક્ટેડ ઓવર 1 બિલિયન ટ્રાન્ઝેક્શન ઇન્ટરનેશનલી. ક્યાં સુધીનું છે આમાં કનેક્ટેડ તો કે મોર દેન 1 બિલિયન ટ્રાન્ઝેક્શન થઈ શકશે. The company has the started goal of stimulating payment transactions in India. ઇન્ડિયામાં કોઈ પણ જગ્યાએ ચાલે છે. ઇટ ફેસિલિટી પેમેન્ટ ઇન ધ મલ્ટિપલ કરન્સીસ. ઘણી બધી કરન્સીસ છે એ લોકો Zappayમાં રાખે છે. ફર્સ્ટ ઓફ ઓલ યુરો છે, ડોલર છે ને રૂપીસ. આપણે રૂપીસ ચાલે છે એવી રીતના ઇન્ડિયામાં એવી જ રીતના યુરો અને ડોલર એ બે પણ Zappay રાખે છે. ધ
Noteworthy features is that the payment are received in the respective bank account the very next day after it's been done on the વેબસાઇટ. હવે ઝાકપે આપણે કોઈ પોર્ટલ ચૂઝ કરી કે પેમેન્ટ ગેટવેમાં આપણે ઝાકપે ચૂઝ કર્યું તો એ 1 અથવા તો 2 દિવસ 2 દિવસ રાખે છે ને પછી એ આપણી વેબસાઇટ પર ઓકે આપે છે કે જ્યાં સુધી એ લોકો છે એ કોઈ આપણી એક્વાયરિંગ બેંક છે એનો કોન્ટેક્ટ કરી લે, એ લોકો ચોક્કસપણે જો એમ કે હા એ પર્સનનું જ છે અકાઉન્ટ નંબર બધી ડિટેલ્સ ચેક કરી અને પછી પાછું ઝાકપેવાળાને કહેશે કે ઝાકપે આપણો ઓર્ડર ત્યાંથી ડિસ્પેચ કરશે. એટલે કોઈ પણ વસ્તુમાં પેમેન્ટ કરવું હોય તો ઝાકપે છે એ 2 દિવસનો ટાઈમ લાગશે. હવે આપણે એના ફીચર્સ જોઈએ. ઇટ ઇઝ અ 100% ઓનલાઈન રજિસ્ટ્રેશન અપ્રુવલ પ્રોસેસ. ધેર ઇઝ અ નો નીડ ટુ ફિઝિકલ ડોક્યુમેન્ટ. આ કેવું હશે તો કે 100% ઓનલાઈન પેમેન્ટ છે, આમાં કોઈ ફિઝિકલ ડોક્યુમેન્ટની રિક્વાયરમેન્ટ રહેતી નથી. સેવ્ડ કાર્ડ્સ ફીચર્સ એટલે ગમે એ મલ્ટી કરન્સી સપોર્ટ, એટલે 3-4 કરન્સી આપણે જેમ કીધું કે યુરો છે, ડોલર છે, રૂપીઝ છે, એ બધું શું કરશે તો કે સપોર્ટ કરે છે. સેવ્ડ કાર્ડ્સ ફીચર્સ એટલે કે બધા કાર્ડ્સ છે એ બચાવવા માટેની એના ફાયદા છે. દેન ઓટો ટ્રે પેમેન્ટ, આમાં પેમેન્ટ કેવી રીતે થશે તો કે એની જાતે જ બધું પેમેન્ટ નેક્સ્ટ આઉટ ઓફ નેક્સ્ટ થયા રાખશે. દેન ફ્રોડ ડિટેક્શન, આમાં ફ્રોડ છે એ ડિટેક્ટ થશે, બહુ ઓછો થશે, રેરલી થશે. એન્ડ નેગેટિવ કાર્ડ ડેટાબેઝ, જે ડેટાબેઝમાં નેગેટિવ કાર્ડનું માર્કિંગ છે એ પણ ઓછું થઈ જશે. દેન પેમેન્ટ ઇન્સ્ટ્રુમેન્ટ બેઝડ ચેક્સ, હવે આમાં કઈ રીતે થશે તો કે એનું ઇન્સ્ટ્રુમેન્ટ છે એ ચેક કરી અને પછી પેમેન્ટ કરવાનું રહેશે. PCI કમ્પ્લીટન્ટ, T+1, T+2, T+3 એવી રીતના ઓબ્ઝર્વેશન આવશે કે જે ડેટાબેઝ સિક્યુરિટી ટ્રાન્ઝેક્શન્સમાં આવશે. 1 ડેટ +1 ડે એટલે કોઈ એક ડેટ છે એના +1 દિવસ, બીજું ડેટ છે તો એના +2 દિવસ, એવી રીતના એ ટ્રાન્ઝેક્શન્સ કરશે. T ઇઝ ધ ટ્રાન્ઝેક્શન ડેટ, ટી શું છે તો એ ટ્રાન્ઝેક્શનની ડેટ છે. રિપ્રેઝેન્ટિંગ ધ ડેટ ઓન ધ વિચ ટ્રાન્ઝેક્શન્સ અકર્સ, કે ગમે એ દિવસ ટ્રાન્ઝેક્શન્સ કરવાનું હોય કે T+1 પે આઉટ સાયકલ તો કેવી રીતના થશે કે ટ્રાન્ઝેક્શન ડેટ 1 છે તો એના +1 દિવસ, દેન ટ્રાન્ઝેક્શન ડેટ 2 છે તો એના +2 દિવસ, ટ્રાન્ઝેક્શન ડેટ 3 છે તો એના +3 દિવસ, એવી રીતના ટ્રાન્ઝેક્શન થશે. દેન લીવ ચેટ સપોર્ટેડ, it provides 24/7 services, email support through a contact form, chat and emails. એટલે ચેક અને ઈમેલ્સ દ્વારા 24/7 કન્ટિન્યુ રહેશે. એક્સેપ્ટ વિઝા, માસ્ટરકાર્ડ, મેસ્ટ્રો, AMX, ડિનર, ડિસ્કવર, આ બધી વસ્તુઓ આમાં એક્સેપ્ટ કરવામાં આવશે. ઇન્ટિગ્રેશન કિટ ફોર ઓલમોસ્ટ એવરી પ્લેટફોર્મ, બધી જગ્યાએ પરફોર્મ કરી શકશે. નાવ સેકન્ડ ઇઝ અ CC Avenue. So what is a CC Avenue? CC Avenue is a commerce service provider કે જે ઝાકપે હતું એવી જ રીતના CC Avenue, બટ આ છે એ વધારે પડતું ઇમ્પોર્ટન્ટ છે કે વધારે પડતું લોકો પ્રિફર કરે છે. ઇટ ઇઝ વન ઓફ ધ સાઉથ ઇન્ડિયન લાર્જેસ્ટ પેમેન્ટ ગેટવે પ્રોવાઈડર. કોણે પ્રોવાઈડ કર્યું છે કે સાઉથ ઇન્ડિયનવાળાએ પ્રોવાઈડ કરેલું છે. Then the authorized by Indian facilitate institutions, they started their business in the year of 2001. જ્યારે ઝાકપે 2011માં આવેલું હતું ત્યારે આપણે CC Avenue જોયું તો એ ક્યારે આવેલું તો કે 2001. Recently they removed their UI user interface for the better user experience. અત્યારે એને સારા એવા એક્સપિરિયન્સમાં રિમૂવ કરી નાખેલું છે. CC Avenue supports almost every Indian bank with a multiple payment options. ઓવરઓલ બધી બેંક્સમાં સપોર્ટ કરે છે અને મલ્ટિપલ પેમેન્ટ ઓપ્શન, એમાં ઓપ્શન પણ બધા પ્રકારના અવેલેબલ હોય છે. ઇટ પ્રોવાઈડ વિથ અ સિક્યોર શોપિંગ એન્વાયરમેન્ટ. વેરિયસ અધર બેનિફિટ્સ પ્રોવાઇડેડ બાય CC Avenue are the fast and efficient credit card process. Also no merchant account required is required to use the service. એટલે આમાં કોઈ પણ પ્રકારના મર્ચન્ટના અકાઉન્ટ રિક્વાયરમેન્ટ રહેતી નથી. ઇટ ઓલ્સો પ્રોવાઈડ વિથ વેરિયસ ઇન્ટરનેશનલ એન્ડ નેશનલ બેંક સર્વિસીસ. આ બધી ઇન્ટરનેશનલ જે બેંક છે અથવા તો નેશનલાઇઝ્ડ બેંક છે એ બધા સાથે પણ કનેક્ટેડ છે. ઇટ ઇઝ અ ઓનલાઈન પ્રોસેસ ગેટવે. CC Avenue provides a secure link between bank and website. બેંક અને વેબસાઇટ વચ્ચેની સિક્યોર લિંક આ લોકો રાખશે. CC Avenue is one of the leading service provided in India where it is the 1000 of web entrance. આમાં 1000 કરતાં પણ વધારે વેબ એન્ટ્રન્સ હોય છે. આપણે એના ફીચર્સ જોઈએ. ફી પ્રો પ્લાન, ઝીરો સ્ટાર્ટઅપ્સ,
₹30,000 INR, એટલે એને ટ્રાન્સફર ચાર્જ કરવાનો 30,000 છે. એન્યુઅલ મેન્ટેનન્સ ફી ઇઝ બિંગ ચાર્જ, એન્યુઅલ જે ફી છે એ લેવામાં આવે છે. ઇટ હેઝ બી ટાયર્ડ વિથ 8 મેજર બેંક્સ ફોર EMI ઓપ્શન્સ. 8 મોટી એવી બધી બેંક્સ છે કે એની સાથે પણ મોટી બેંક સાથે EMIના ઓપ્શન્સ પણ આપે છે. ટ્રાન્ઝેક્શન ફી ઇઝ અ ચાર્જ સ્ટાર્ટિંગ ફ્રોમ 2.00. ટ્રાન્ઝેક્શન ફી થશે કે આપણે રૂપીઝમાંથી યુરોમાં અથવા યુપીઝમાંથી ડોલરમાં અથવા તો રૂપીઝમાંથી આપણે કોઈ કરન્સીમાં ચેન્જ કરવું છે તો આપણે એના માટે ટ્રાન્ઝેક્શન ચાર્જ 2% લાગશે. ઇટ હેઝ ટુ ડીલ મલ્ટિપલ કરન્સી ઓલ ધ ઓવર વર્લ્ડ. જ્યારે ઝાપ પે હતું એ ઇન્ડિયા માટે હતું, જ્યારે CC એવેન્યુ છે એ આખા ઇન્ડિયા માટે છે. CC એવેન્યુ ઓલ્સો એક્સેપ્ટ ઇન્ટરનેશનલ ટ્રાન્ઝેક્શન્સ, કે ઇન્ટરનેશનલ ટ્રાન્ઝેક્શન છે એ પણ એક્સેપ્ટ કરી લે છે. નાવ થર્ડ ઇઝ અ CBS. ઇટ મીન્સ કે e-billing solutions. E-billing solution private limited is the first Indian merchant company કે જે આપણને આમાં દેખાય છે કે does the billing experience most easy of a business customer to pay, presentations, reporting, integration, dispute, payment and access. આ બધી વસ્તુ છે કે ડિજિટલમાં જે જોવા મળે છે. કસ્ટમર ડેફિનેશન કંટ્રોલેશન, જ્યારે પેપર વર્કમાં શું થશે તો કે ઓનલાઈન વોઇસીસ આવશે નહીં. કસ્ટમર રિપોર્ટિંગ ધ અકાઉન્ટ કેટેગરાઇઝડ, અને આમાં કેવી રીતે સ્ટેટિક રિપોર્ટ એન્ડ બિલિંગ સિસ્ટમ ગ્રુપિંગ, એટલે કઈ રીતે પીપલે કયું બધું એક્સેપ્ટ કર્યું છે તો કે જે ઓનલાઈન વાળું છે એ વધારે એક્સેપ્ટ કર્યું છે, કે જ્યારે પેપર વર્ક વાળું કે ઓફલાઈન છે એ એક્સેપ્ટ કરેલ નથી. EBS, it means કે e-billing solutions. In here the shopping is being made in a merchant website and collection the payment from customer is done through net banking, debit, credit or net banking cards. નેટ બેન્કિંગ દ્વારા થાય છે અથવા તો ડેબિટ કાર્ડ અથવા તો ક્રેડિટ કાર્ડ દ્વારા EBSનું પેમેન્ટ છે એ કરી શકાય છે. ઇટ પ્રોવાઇડ સર્વિસ ટુ લાર્જ વેરાયટી ઓફ e-કોમર્સ વેબસાઇટ એન્ડ e-શોપિંગ પ્લેટફોર્મ ઇન ઇન્ડિયા. ઇન્ડિયા માટે e-કોમર્સ વેબસાઇટ અને e-શોપિંગ પ્લેટફોર્મ પ્રોવાઈડ કરે છે. ઇટ ઓલ્સો એક્સટેન્ડ ઇટ્સ અ સર્વિસ ફોર ફોરેન કન્ટ્રીઝ, કે જે ફોરેન કન્ટ્રીઝમાં પણ આપવામાં આવે છે. ઇટ ફોકસીસ અ લોટ આઇકોન ઇનોવેશન્સ એન્ડ ટ્રાન્ઝેક્શન પ્રોટેક્શન્સ, કે એમાં એટલા બધા ઇનોવેશન્સ છે અને પ્રોટેક્શન ટ્રાન્ઝેક્શન પણ આપવામાં આવેલા છે કે જેથી કરીને કંપનીમાં કે કોઈ આ પેમેન્ટ ગેટવેમાં ફ્રોડ થતો નથી. અગેન EBS ઇઝ સર્ટિફાઈડ એઝ અ સિક્યોર પેમેન્ટ પ્રોસેસર વિચ ઇઝ અસેમ્બલ ધ મની ફોર ઓનલાઈન પેમેન્ટ ઓપ્શન્સ. આમાં શું થશે તો કે મની વગર કોઈ પણ પ્રકારનું ઓનલાઈન ટ્રાન્ઝેક્શન થઈ શકશે. હવે એના ફીચર્સ જોઈએ તો અપ ટુ ફી પ્રો પ્લાન ઇન્ક્લુડ્સ અ ઝીરો સ્ટાર્ટઅપ પ્રીમિયમ પ્લાન ઇન્ક્લુડેડ પ્રાઇઝ ઓન રિક્વેસ્ટ. હવે એ કસ્ટમરને પ્રાઇઝ કસ્ટમર ઉપર ડિપેન્ડ કરે કે એ લોકો કઈ કઈ ફેસિલિટી માંગે છે. જે રીતે ફેસિલિટી માંગતા જશે એમ એની પ્રાઇઝ ઇન્ક્રીઝ થતી જશે. એન્યુઅલ મેન્ટેનન્સ ફી ઇઝ અ વર્થ ટુ 1200. એક વખત પોર્ટલમાં તમારે રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે કે જેમાં એન્યુઅલ મેન્ટેનન્સ ફી આપવાની રહેશે, કે જે શું છે તો કે 1000 કે 1200 રૂપિયા મિનિમમ ફી રહેશે, કે જેનાથી તમે કોઈ પણ જગ્યાએ એક જગ્યાએથી બીજી જગ્યાએ ફોર્મ ભરી શકો, કે જેના માટેની મિનિમમ એન્યુઅલ ફી હશે 1200. ટ્રાન્ઝેક્શન ફી ઇઝ અ ચાર્જ અપ ટુ 2%. જેમ CC એવેન્યુમાં હતું એવી જ રીતે EBSમાં છે કે એની ટ્રાન્ઝેક્શન્સ કોઈ પણ મનીનું રૂપીઝનું છે યુરોમાં અથવા તો ડોલરમાં ટ્રાન્ઝેક્શન્સ કરવું છે તો એમાં 2% ચાર્જ લાગે છે. ઇટ હેઝ ટાયર્ડ અપ વિથ 9 મેજર બેંક્સ ફોર EMI. કેવી તો કે 9 મોટી બેંક્સ છે એ લોકો EMIના ઓપ્શન્સ પ્રોવાઈડ કરે છે. ઇટ એક્સેપ્ટ ધ પેમેન્ટ થ્રુ વિઝા, માસ્ટર કાર્ડ, રૂપે એન્ડ મેસ્ટ્રો પેમેન્ટ. કયા કાર્ડ્સ યુઝ કરે છે પેમેન્ટ તો વિઝા, માસ્ટર કાર્ડ, રૂપે અને મેસ્ટ્રો પેમેન્ટ દ્વારા એ લોકો એક પેમેન્ટ કરી શકે છે. દેન સિટ્રસ પે. સિટ્રસ પે ઇઝ અ લીડિંગ. આ EBSનો લોગો છે અને આ EBSનું કે આ લોકો ક્યુ વધારે સજેસ્ટ કરે છે. ના હવે સિટ્રસ પે, તો આ સિટ્રસ પેનો લોગો છે. સિટ્રસ પે ઇઝ અ લીડિંગ ધ ફાસ્ટેસ્ટ ગ્રોઈંગ કંપની. સિટ્રસ પે કેવી છે કે ફાસ્ટેસ્ટ ગ્રોઈંગ કંપની. તે સ્ટાર્ટેડ ધેર ઓપરેશન્સ ઇન એપ્રિલ 2000
એને સ્ટાર્ટ ક્યારે કરેલું હતું તો કે એપ્રિલ 2011 એન્ડ હેવ મોર દેન 800 બિલિયન્સ યુઝર. ઇટ ઇઝ વન ઓફ ધ ફાસ્ટેસ્ટ ગ્રોઈંગ કંપની. કે 1 એપ્રિલ 2011 એના કેટલા તો કે 800 મિલિયન કરતાં પણ વધારે યુઝર્સ હતા. તો આ કેવી બની તો કે વન એઝ ધ ફાસ્ટેસ્ટ કંપની ગ્રોઈંગ કંપની બની. સિટ્રસ પે પ્રોવાઇડ અ મોબાઈલ એન્ડ ડિજિટલ પેમેન્ટ ટેકનોલોજી ટુ મેક ધ શોપિંગ ઇન અ સ્પેસિફિક સેક્ટર એન્ડ કસ્ટમર કમ્ફર્ટેબલ. કસ્ટમર જે વસ્તુ ખરીદવી છે એ સેક્ટરની સિલેક્ટ કરવાનો આફ્ટર તેની પેમેન્ટ પ્રોસેસનું સિટ્રસ પે છે વધારે કસ્ટમર કમ્ફર્ટેબલ છે એવી રીતના અને મોબાઈલ પેમેન્ટ દ્વારા પણ કરવામાં આવે છે. ધ કંપની ઇઝ અ ફર્સ્ટ એન્ડ ઇનિટિયર ટુ બ્રિંગ ધ ઇન્ડસ્ટ્રી ફર્સ્ટ પેમેન્ટ સોલ્યુશન સચ વન ક્લિક ચેકઆઉટ. કે એક ક્લિકમાં એને ઘણું બધું મળી જાય છે. ધેન વોલેટ ફોર કેપ્સ, કન્ઝ્યુમર એનાલિટિક્સ, નેટિવ મોબાઈલ એપ, પેમેન્ટ એન્ડ મેની મોર. આ બધી એપ્લિકેશન્સ છે એને સપોર્ટ કરે છે. આના ફીચર્સ આપણે જોઈએ તો કે ઇટ ઇઝ અ નો સેટઅપ ફી. આમાં કોઈ પણ પ્રકારની ફી છે નહીં. એન્યુઅલ મેન્ટેનન્સ ફી, આમાં એન્યુઅલ મેન્ટેનન્સ ફી છે નહીં. બજારમાં 1200 અથવા તો 2000 સુધીની એન્યુઅલ ફી વર્થ હતી, આમાં કોઈ વર્થ છે જ નહીં. INR ટ્રાન્ઝેક્શન ફી ઇટ ઇઝ જસ્ટ 1.99 પ્લસ 3 INR. વોટ ઇઝ INR? રૂપીઝ ટુ $, એક્સચેન્જ રેટ, જેને કહેવામાં આવે છે INR રેટ. આમાં 3% લાગશે, બાકી બધામાં આમાં 3 રૂપીઝ લાગશે અને 1.99% લાગશે, જ્યારે બાકી બધામાં 2% હતું. ઇટ હેઝ ટાયર્ડ વિથ 9 મેજર બેંક્સ ફોર EMI ઓપ્શન્સ. 9 મોટી બેંક્સ છે જે EMIનો ઓપ્શન્સ આપે છે, ઇન વિચ સિટ્રસ ટેક. સો થેન્ક યુ વેરી મચ.